હેલો ફ્રેન્ડ્સ, સર્વોત્તમ ફૂડ લેબમાં આપનું સ્વાગત છે। તો આજે આપણે શીખીશું પાલક અને દૂધીના થેપલા બનાવવાની રીત। તો ચાલો રેસિપી શરૂ કરીએ। સૌપ્રથમ કાથરોટમાં 700 ગ્રામ ઘઉંનો ઝીણો લોટ લઈશું। તેમાં 200 ગ્રામ છીણેલી દૂધી એડ કરીશું, 100 ગ્રામ સમારેલી પાલક, 100 ગ્રામ ઝીણી સમારેલી મેથી, 100 ગ્રામ બારીક કટ કરેલા ધાણા ઉમેરીશું। ત્યારબાદ 1 ઇંચ આદુનો ટુકડો, 5 થી 6 નંગ લીલા તીખા મરચાં, 10 થી 15 લસણની કળીની પેસ્ટ બનાવેલી છે તે ઉમેરીશું। 2 ટેબલસ્પૂન હળદર એડ કરીશું, 2 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર નાખીશું, 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું, 2 ટેબલસ્પૂન તલ ઉમેરીશું, 1 નાની ચમચી હિંગ નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, 4 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું। હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને લોટ બાંધી લઈશું। આપણે 1 નાની વાટકી પાણીનો જ ઉપયોગ કરીશું, કારણ કે દૂધી પાણી છોડશે। તો આ રીતે આપણો થેપલાનો લોટ એકદમ રેડી છે। લોટ રોટલી કરતાં થોડો કઠણ રાખીશું। હવે લોટ પર કોટનનું કપડું ઢાંકીને રાખીશું। થોડી વાર પછી થોડો લોટ લઈશું અને તેનો મીડિયમ સાઇઝનો લુવો બનાવી લઈશું। પાટલી પર કોરા લોટની મદદથી થેપલા વણી લઈશું। થેપલું રોટલી જેટલું જ પતલું રાખીશું। હવે ગરમ લોખંડની તવી પર થેપલાને શેકાવા દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। હવે એક સાઈડ થોડી ચડી જાય એટલે થેપલાની સાઈડ ફેરવી લઈશું અને ઉપરની સાઈડ પર થોડું તેલ લગાવીશું। સારી રીતે આખા થેપલા પર તેલ લગાવીશું। થેપલાની બીજી સાઈડ પણ ફેરવી લઈશું। હવે આ સાઈડ પર પણ તેલ લગાવી લઈશું। તો આ રીતે થેપલાની બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય તે રીતે શેકી લઈશું। આ રીતે બધા જ થેપલા રેડી કરી લઈશું। તો આપણા થેપલા એકદમ રેડી છે। તો અહીં થેપલાને રાયતાની સાથે સર્વ કર્યા છે। રાયતાના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। તો તમે આ રેસિપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને આવી નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।